હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું 100% લારી કે રેસ્ટોરન્ટનો ટેસ્ટ ભૂલાવી દે તેવી એકદમ ચોખ્ખી અને ટેસ્ટી ફ્રેન્કીની રેસીપી। તો તમે એકવાર આ રીતે ફ્રેન્કી બનાવશો તો ચોક્કસથી તમે લારી કે રેસ્ટોરન્ટની ફ્રેન્કી ખાવાનું ભૂલી જશો, એટલી ટેસ્ટી બનશે। તો ચાલો પરફેક્ટ રીત સાથે ફ્રેન્કી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં આપણે ફ્રેન્કીની રોટલી માટેનો લોટ બાંધી લઈશું। તેના માટે બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ ઉમેરીશું, સાથે તેમાં 1 કપ મેંદો ઉમેરી દઈશું। તો અહીંયા તમે ફક્ત ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ 1 કપ જેટલો મેંદો અને 1 કપ જેટલો ઘઉંનો લોટ લેશો તો તેનો ટેસ્ટ વધારે સારો લાગશે। અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, સાથે તેમાં 3 ચમચી જેટલું દહીં ઉમેરીશું। તો આ રીતે આપણે દહીં ઉમેરીશું એટલે આપણી રોટલી એકદમ સરસ એવી સોફ્ટ બનશે। અને અહીંયા આપણે અડધી ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર નાખેલો છે, તેનાથી આપણી રોટલી એકદમ સરસ વ્હાઈટ બનીને તૈયાર થશે। હવે તેમાં મોણ માટે આપણે 1 થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા આપણે દહીં ઉમેરેલું છે એટલે લોટ બાંધવામાં આપણે વધારે પડતા પાણીનો ઉપયોગ નહીં થાય। તો દહીં આપણા લોટ સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે મસળીને મિક્સ કરી લઈશું। તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આ રીતે થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું। તો આપણે રેગ્યુલર રોટલી માટેનો લોટ બાંધતા હોઈએ એ જ રીતનો આપણે લોટ બાંધીને તૈયાર કરીશું। વધારે પડતો સોફ્ટ પણ નહીં અને વધારે પડતો હાર્ડ પણ નહીં। તો બિલકુલ આ જ રીતે થોડું પાણી ઉમેરતા જઈશું, મસળતા જઈશું અને લોટ બાંધી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે લોટ બાંધી લીધો છે। હવે ઉપરથી 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ફરીથી લોટને એકદમ સારી રીતે મસળી લઈશું। તો અહીંયા મારે ટોટલી લોટ બાંધવામાં 1/4 કપ જેટલા પાણીનો યુઝ થયો છે। તો હવે આ જ રીતે આપણે લોટને થોડોક મસળી લઈશું એટલે આપણો એકદમ સરસ એવો લોટ બંધાઈને તૈયાર થશે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં લોટને એકદમ સારી રીતે મસળીને આ રીતનો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। હવે તેને ઢાંકીને આપણે 30 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું। જો તમારી પાસે સમય ના હોય તો તમે 15 મિનિટ માટે પણ આપી શકો છો। તો લગભગ 30 મિનિટ જેવું થઈ જાય એટલે હવે ફરીથી આપણે લોટને થોડોક મસળી લઈશું અને હવે તેમાંથી થોડોક લોટ લઈને આપણે મીડિયમ સાઇઝનું લો બનાવીશું। તો તમારે રોટલી નાની કે મોટી જે માપની બનાવવી હોય એ માપનું તમારે લો બનાવવાનું। આ રીતે લોટને થોડોક મસળીને એકદમ સ્મૂથ લુવું બનાવીને તૈયાર કરી લઈશું। તો હવે આપણે રોટલીને વણવા માટે લુવાને આ રીતે ઘઉંના કોરા લોટથી કોટ કરી લઈશું અને પાટલા ઉપર રાખીને થોડુંક હળવા હાથેથી પ્રેસ કરીશું અને હવે રોટલી વણીને તૈયાર કરી લઈશું। તો અહીંયા આપણે એકદમ પાતળી રોટલી વણીને તૈયાર કરવાની છે। જો તમે જાડી રોટલી રાખશો તો જ્યારે ફ્રેન્કીને તમે રોલ વાળીને તૈયાર કરશો ત્યારે રોટલી તમારી તૂટશે। તો આ રીતે વચ્ચે આપણે થોડોક લોટ લગાવતા જઈશું અને એકદમ પાતળી રોટલી વણી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણે બેકિંગ પાવડર નાખેલો, તેના લીધે આપણી એકદમ વ્હાઈટ એવી રોટલી બનીને તૈયાર થશે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતની એકદમ પાતળી રોટલી વણીને તૈયાર કરી લીધી છે। તો હવે આ જ રીતે આપણે રોટલીને વણતા જઈશું અને શેકતા જઈશું। તો તેના માટે મેં તવો ગરમ કરવા માટે રાખી દીધો હતો। ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ સાઈડ રાખીશું અને હવે આ રીતે રોટલી ઉમેરીને થોડાક ઉપરથી બબલ્સ આવવા લાગે એટલે તેને ચમચાથી આ રીતે પલટી દઈશું અને હવે ઉપરથી આપણે પ્રેસ કરતા જઈને બંને સાઈડથી કાચી પાકી રોટલી શેકી લઈશું। તો અહીંયા આપણે શરૂઆતમાં રોટલીને એકદમ વધારે નથી શેકી દેવાની, પાછળથી ફરીથી આપણે રોટલીને તેલ નાખીને શેકીશું। તો શરૂઆતમાં આ જ રીતે અલટી પલટીને હલકા બ્રાઉન સ્પોટ્સ દેખાય ત્યાં સુધી રોટલીને શેકીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે રોટલીને કાચી પાકી શેકી લીધી છે। આ જ રીતે આપણે બીજી રોટલીને પણ વણતા જઈશું અને બંને સાઈડથી હલકા બ્રાઉન સ્પોટ્સ દેખાય ત્યાં સુધી કાચી પાકી અલટી પલટીને શેકી લઈશું। તો અહીંયા મેં બધી જ રોટલીને આ રીતે શેકીને તૈયાર કરી લીધી છે। તો હવે તેને કેસરોલમાં રાખી દઈશું। તો હવે ફરીથી આપણે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું। તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 2 ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરી દઈશું। તમે મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો। હવે તેમાં અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરી દઈશું
અને હવે બંને વસ્તુને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને 1 થી 2 મિનિટ જેવું સાતળી લઈશું. આદુ મરચાં એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. અને હવે તેમાં સાઈડમાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, 2 ટીસ્પૂન ધાણા પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. અને હવે તેમાં 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને તેને 1 થી 2 મિનિટ માટે તેલમાં સાતળીશું. તો આ રીતે આપણે મસાલાને તેલમાં સાતળીશું એટલે તેનો ફ્લેવર બહુ સરસ એવો લાગશે. તો આ રીતે બધા જ મસાલા એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું. અને હવે તેમાં બાફેલા બટેટાને આ રીતે મેશ કરીને ઉમેરી દઈશું. તો અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટેટાને બાફીને છાલ નીકાળીને તેને ઠંડા કરી લીધા હતા. તો આ જ રીતે બધા બટેટાને આપણે મસળીને ઉમેરી દઈશું. ઉપરથી હવે થોડાક ઝીણા સમારેલા ધાણા ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મસાલાને બટાકાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. તો આ રીતે આપણે મસાલાને પેનમાં ફેલાવી દઈશું અને તેને હલકું ઠંડુ થવા માટે રાખીશું. ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું. તો મિક્સર જારમાં 1 કપ ફ્રેશ ઝીણા દાંડલા સહિત ધાણા ઉમેરી દઈશું. તો તમારે ધાણા આ રીતે ફ્રેશ દાંડલા સહિત જ ઉમેરવાના છે. હવે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, 3 થી 4 લસણની કળી અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું, 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. અને હવે તેમાં 3 તીખા હોય તેવા લીલા મરચાં ઉમેરીશું. તો અહીંયા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. અને હવે અહીંયા મેં આ રીતે ચટણીમાં 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને એકદમ સ્મૂથ એવી ચટણી વાટી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે ચટણીને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. અહીંયા આપણો મસાલો પણ એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું. તો જો કોર્નફ્લોર તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો તમે તેના વગર પણ આ મસાલો તૈયાર કરી શકો છો. હવે કોર્નફ્લોરને આપણા મસાલાની સાથે એકદમ સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું. આ રીતે કોર્નફ્લોરને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે મસાલામાંથી આ રીતે થોડોક ભાગ લઈશું અને પહેલાં આપણે મીડિયમ સાઇઝનો ગોળ લૂ બનાવીશું અને ત્યાર પછી તેમાંથી સિલિન્ડર શેપની કટલેટ વાળીને તૈયાર કરી લઈશું. તો તમારે નાની કે મોટી જાડી પાતળી જે રીતની રાખવી હોય તમે રાખી શકો છો. તો આ રીતે હાથથી થોડુંક પ્રેસ કરતા જઈને મેં આ રીતની સિલિન્ડર શેપની કટલેટ બનાવીને તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે આપણે થોડોક મસાલો લેતા જઈશું, લૂ બનાવતા જઈશું અને સિલિન્ડર શેપમાં કટલેટ વાળીને તૈયાર કરી લઈશું. તો આટલા માપમાંથી તમારી 8 કટલેટ બનીને તૈયાર થશે. અહીંયા મેં બધી જ કટલેટ બનાવી લીધી છે. તો હવે તેને સાઈડ ઉપર રાખીશું અને આપણે ફ્રેન્કી માટેનું કચુંબર બનાવી લઈશું. તો પ્લેટમાં તેના માટે આ રીતે પાતળી સ્લાઇસમાં કટ કરેલી કોબીજ ઉમેરી દઈશું. આ રીતે ડુંગળીની પણ આપણે પાતળી સ્લાઇસ કરીને ઉમેરી દઈશું. તો જો તમે ડુંગળી ના ખાતા હોય તો તેની જગ્યાએ તમે કેપ્સિકમ પણ ઉમેરી શકો છો. આ રીતે થોડુંક ઉપરથી ખમણેલું ગાજર ઉમેરી દઈશું અને હવે તેમાં 2 ટીસ્પૂન જેટલા ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરી દઈશું. તો જો બાળકો માટે બનાવતા હોય તો તમે લીલા મરચાં ના નાખો તો પણ ચાલે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડાક લીંબુનો રસ ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા જો તમે ફ્રેન્કીના સાઈડમાં થોડુંક કચુંબર સર્વ કરવા માંગતા હોય તો તમે થોડુંક વધારે પણ બનાવી શકો છો. તો અહીંયા આપણું કચુંબર એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ફરીથી ગેસ ઉપર તવો રાખીશું અને તેમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને આખા તવા ઉપર તેને એકદમ સારી રીતે ફેલાવી દઈશું. અને હવે આપણે જે કટલેટ બનાવીને તૈયાર કરી તે આ રીતે તવામાં ઉમેરીશું. તો એકવારમાં જેટલી કટલેટ આવે એટલી બધી જ આપણે આ રીતે તવામાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ સાઈડ રાખીશું. અને હવે આ રીતે કટલેટ એક સાઈડથી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને ચમચાથી પલટી દઈશું. તો
તો બિલકુલ આ જ રીતે આપણે કટલેટને અલટતા પલટતા જઈશું અને બંને સાઈડથી હલકી ક્રિસ્પી એવી થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી બધી જ કટલેટ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આપણી કટલેટને પ્લેટમાં નીકાળી લઈશું. અને હવે ફરીથી એ જ તવા ઉપર આપણે થોડુંક તેલ ઉમેરીશું અને એકદમ સારી રીતે ફેલાવી દઈશું. અને આપણે જે રોટલી વણીને શેકીને તૈયાર કરેલી તેને આ રીતે તવામાં ઉમેરીશું અને આ રીતે ચમચાથી પ્રેસ કરતા જઈને રોટલીને આપણે બંને સાઈડથી હલકી ક્રિસ્પી એવી થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ સાઈડ રાખીશું. તો અહીંયા રોટલીને તમારે વધારે પડતી ક્રિસ્પી પણ નથી કરવાની, નહીં તો જ્યારે તમે ફ્રેન્કીનો રોલ બનાવશો ત્યારે રોટલી તમારી ફાટી જશે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણી રોટલી એકદમ સરસ એવી ફૂલે છે. તો આ જ રીતે આપણે બંને સાઈડથી તેને હલકું પ્રેસ કરતા જઈશું અને શેકી લઈશું. તો આ જ રીતે તમારે જેટલી ફ્રેન્કી પહેલાં બનાવી હોય એટલી રોટલીને તમારે થોડુંક તેલ ઉમેરીને આ રીતે બંને સાઈડથી શેકી લેવાની અને બીજી રોટલીને તમારે કેસરોલમાં જ રાખવાની, નહીં તો આપણે મેંદો ઉમેરેલો હોવાના લીધે રોટલી તમારી એકદમ કડક થઈ જશે. તો અહીંયા મેં આ રીતે બંને રોટલીને હલકી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લીધી છે. હવે ફ્રેન્કી બનાવવા માટે આપણે આ રીતે એક રોટલી લઈશું અને આપણે જે ગ્રીન ચટણી બનાવેલી તેને આ રીતે રોટલીના અડધા ભાગમાં લગાવીશું અને બીજા પાર્ટમાં આપણે થોડોક ટોમેટો કેચઅપ લગાવીશું. તો આખી રોટલી ઉપર તમે ગ્રીન ચટણી પણ લગાવી શકો છો, પણ આ રીતે અડધા ભાગમાં આપણે ટોમેટો કેચઅપ લગાવીશું, તેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને હવે આપણે જે કટલેટ બનાવીને તૈયાર કરેલી તેને આ રીતે રાખી દઈશું અને ઉપરથી આપણે જે કચુંબર બનાવેલું તે ઉમેરીશું. તો તમને વધારે કે ઓછું જે રીતનું પસંદ હોય તમે એ રીતે ઉમેરી શકો છો. અને હવે ઉપરથી ફ્રેન્કી મસાલો કે પછી ચાટ મસાલો છાંટીશું. ઉપરથી થોડુંક ચીઝ ખમણી દઈશું. તો તમને વધારે કે ઓછું જે રીતનું ચીઝ પસંદ હોય તમે એ રીતે ઉમેરી શકો છો. તો આ જ રીતે આખી રોટલી ઉપર આપણે ચીઝ ઉમેરીશું. અને હવે આ રીતે આપણે રોટલીને એક સાઈડથી ફોલ્ડ કરીને એકદમ ટાઈટલી એવો રોલ વાળીને તૈયાર કરી લઈશું. તો તમારે એકદમ ટાઈટલી રોલ વાળવાનો છે, એટલે આપણે જે કંઈ વસ્તુ અંદર ઉમેરેલી છે એ બિલકુલ પણ બહાર નહીં નીકળે. તો અહીંયા આ જ રીતે તમે જોઈ શકો છો મેં એકદમ ટાઈટલી એવો ફ્રેન્કીનો રોલ વાળીને તૈયાર કરી લીધો છે. હવે ફ્રેન્કીને આપણને પકડતા ફાવે તેના માટે આપણે એલ્યુમિનિયમ ફોઇલ લઈશું અને આ રીતે ફ્રેન્કીના નીચેના ભાગમાં લગાવીને પેક કરી દઈશું. તો તમે તેની જગ્યાએ બટર પેપર કે પછી ટૂથપીકનો યુઝ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી ફ્રેન્કી આપણી એકદમ તૈયાર છે. બાજુમાં આપણે થોડુંક કચુંબર સર્વ કરીશું. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. થેન્ક યુ ફોર વોચિંગ.